हेलो विद्यार्थी मित्रों, नमस्कार सौने। हूँ छो जगदीश वाघेला अने स्वागत छे मारी चैनल मा। मित्रों, आपणे तैयारी करी रह्या छे जवाहर नवोदय विद्यालय धोरण 6 प्रवेश परीक्षा विशे। अने जो तमे मारी चैनल नी अंदर नवा हो तो मारी चैनल ने जरूर सब्सक्राइब करजो, कारण के आ चैनल ना माध्यम थी हूँ तमने संपूर्ण रीते तैयारी करावीश। प्रकरण एक थी करीने प्रकरण छेला सुधी तेमज फकरा विभाग तेमज मानसिक कसोटी पर हूँ तमने आ वीडियो नी अंदर आ चैनल नी अंदर संपूर्ण रीते आपणे तैयारी करशू। तो जो तमे नवा हो तो मारी चैनल ने जरूर सब्सक्राइब करजो अने आ वीडियो ने पण अन्य लोगों ने पण तमे शेर करजो अने वीडियो ने तमे छेले सुधी जोजो जेथी करीने तमने संपूर्ण माहिती मळी जाय। मित्रों, आपणे संख्या अने संख्या पद्धति विषे मैं अगाउना वीडियो में तमने विस्तारपूर्वक समझावेल छे। आजे आपणे ए प्रकरण एक संख्या अने संख्या पद्धति ना आधार पर स्वाध्याय कार्य करीशुं। तो सौथी पहला तो आपणे मित्रों हूँ तमने जणावी दऊं के स्वाध्याय कार्यनी अंदर आपणे जे शीखशुं ए आपणे जे संख्या अने संख्या पद्धतिनी अंदर जे शीख्या छीए ए हूँ थोड़ुं पुनरावर्तन कर दऊं तो आपणे शुं शुं शीख्या छीए। तो संख्या अने संख्या पद्धतिनी अंदर आपणे स्थान किंमत, दार्शनिक किंमत तेमज आश्रय किंमत, सम संख्याओ, विषम संख्याओ, अविभाज्य संख्या, विभाज्य संख्या, एकी अने बेकी, पूर्वगामी अनुगामी तेमज भारतीय संख्या पद्धति अने आंतरराष्ट्रीय लेखन पद्धति विषे पण आपणे सब शीखी गया छे। एना आधार पर आपणे आजे स्वाध्याय कार्य करीशुं। तो मित्रों, आपणे टाइम नहीं बगाड़िए, सौथी पहेलो प्रश्न छे आपणो 543823 માં આવેલા અંક 3 ની સ્થાન કિંમતોમાં કેટલો તફાવત છે? 543823 માં આવેલા અંક 3 ની સ્થાન કિંમતોમાં કેટલો તફાવત છે એ આપણે શોધવાનું છે। તો સૌથી પહેલા તો મિત્રો આપ સૌ જાણો છો કે હું અહીંયા રકમ લખી દઉં 543823। तो मित्रों आप सब जानो छो कि आपने स्थान कीमत विषय सीखी गया छे। स्थान कीमत में सर्वप्रथम पहले स्थान आवे एकम, दशक, हजार, दस हजार, लाख, दस लाख, सॉरी मित्रों एकम, दशक, सौ, हजार, दस हजार अने लाख। एना जे पहला थोड़ी झड़प में बोली गयो तो सर्वप्रथम जे छे ए एकम छे, पछी दशक आवे, पछी सो आवे, पछी हजार आवे, पछी दस हजार आवे, पछी लाख। हवे आपणे अहीं शुं करवानुं छे, अहीं अंक त्रण अने अहीं पण त्रण आ अंकोने स्थान किंमतोमां तफावत शोधवानो छे। हवे सौथी पहेला तो जे पहले जे एकमना अंक पर जे त्रण छे एनी स्थान किंमत, त्रणनी स्थान किंमत हुं अहीं लखुं छुं, स्थान किंमत हुं शोर्टमां लखुं छुं, स्थान किंमत आवशे त्रण, કારણ કે ત્રણ એકમના સ્થાન પર છે। એકમના સ્થાન પર કોઈ પણ રકમ હોય, કોઈ પણ અંક હોય તો એની સ્થાન કિંમત હંમેશા તે જ રહે છે, મેં અગાઉ તમને સમજાવેલ। ત્યારબાદ જે ત્રણ છે એ ત્રણ એ હજારના સ્થાન ઉપર છે, ત્રણની સ્થાન કિંમત અહીંયા કેટલી થશે? ત્રણની સ્થાન કિંમત અહીંયા 3000 થશે મિત્રો, 3000, કારણ કે ત્રણ એ હજારની સ્થાન ઉપર છે। તો હવે આપણે તફાવત શોધવાનો છે, તફાવત એટલે બાદબાકી કરવાની। તો 3000 માઈનસ 3, આપ સૌ બાદબાકી જાણો છો, શૂન્યમાંથી 3 ન જાય એટલે શૂન્ય દસકો લેશે, અહીં આપણે શીખ્યા છીએ શૂન્યમાંથી શૂન્ય ન જાય એટલે સોરી શૂન્યમાંથી 3 ન જાય એટલે અહીંયા શૂન્ય છે, અહીંયા શૂન્ય છે, તો સૌપ્રથમ દસકો અહીંયા લગા નાખીએ, અહીંયા 9, અહીંયા 9 અને આ 2, કારણ કે આપણે શું જાણીએ છીએ કે આને દસકો અહીંયા આપ્યો એટલે એક નંબર ઓછો થઈ જશે, આને દસકો આને આપ્યો એટલે અહીંયા 9 થઈ જશે, અને આને દસકો આને આપ્યો એટલે અહીંયા 2 લખશું। હવે આપણે બાદબાકી કરશું, 10માંથી 3 જાય એટલે 7, 9, 9 અને 2, તો 2997 પહેલા નંબરનો જે જવાબ છે 2997 આની અંદર જવાબ આવશે। મિત્રો આ જે જવાબ છે અહીંયા તો આપણે ટિક માર્ક કર્યો છે, પણ પરીક્ષામાં જો તમે જો લખશો ને ત્યારે તમારી પાસે ઓએમઆર આપશે। ઓએમઆર પદ્ધતિ તમે આપ સૌ જાણો છો કે જે નંબરમાં મતલબ જે આનો જે સાચો જવાબ હોય છે આપણે એને ઘૂંટીએ છીએ, આવી રીતે ઘૂંટીએ છીએ, એ તમને હું વિશેષ રીતે સમજાવીશ કેવી રીતે ઓએમઆર ભરવી,
એના વિશે હું તમને સંપૂર્ણ માહિતી આપીશ. બરાબર, આવી રીતે આપણે પેપરમાં ભરવાનો છે જ્યારે પરીક્ષા આપવા જશું, એ તમને હું તમને છેલ્લે સમજાવીશ જ્યારે પરીક્ષા નજીક આવશે ત્યારે કેવી રીતે ઓમાર ભરવાની. હવે ત્યારબાદ આપણે શીખીશું બીજા નંબરનો પ્રશ્ન, એનો ઉત્તર આપણે શોધીશું, એને આપણે સોલ્વ કરીશું. હવે જે બીજા નંબરનો પ્રશ્ન છે, 86,000 સોરી એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ અને દસ લાખ, 86,00,000 74,931 આ એક રકમ છે. બરાબર, હવે આ એક રકમની અંદર માં ચાર ની સ્થાન કિંમત અને દાખી દાખી મતલબ દાર્શનિક કિંમત વચ્ચેનો તફાવત કેટલો? મિત્રો, દાર્શનિક કિંમત વિશે મેં તમને સમજાવેલું હતું, દાર્શનિક કિંમત કોઈ પણ સ્થાન ઉપર હોય તો એ એ અંકની દાર્શનિક કિંમત હંમેશા જે નંબર છે તે જ રહે છે, એનું મૂલ્ય તે જ રહે છે, ચેન્જ થતું નથી. માની લો કે 9 ની દાર્શનિક કિંમત લખવાની છે તો 9 ની દાર્શનિક કિંમત 9 રહેશે, 4 ની દાર્શનિક કિંમત 4 રહેશે, 7 ની દાર્શનિક કિંમત 7 રહેશે. એવી રીતે મેં અગાઉ તમને સમજાવ્યું, સ્થાન કિંમત સ્થાનના અનુસાર હશે. તો આપણે સ્થાન કિંમત અને દાર્શનિક કિંમત કોની? 4 ની. અહીંયા 4 ની સૌપ્રથમ તો આપણે 4 ની સ્થાન કિંમત આપણે લખશું. સ્થાન કિંમત 4 ની સ્થાન કિંમત કેટલી રહેશે? એકમ, દશક, સો ને હજાર, એટલે 4,000. 4 ની સ્થાન કિંમત કેટલી રહેશે? 4,000. અને 4 ની દાર્શનિક કિંમત, દાર્શનિક કિંમત હું શોર્ટમાં લખું છું, 4 ની દાર્શનિક કિંમત 4 જ રહેશે. કેટલી રહેશે? 4,000. હવે આમાં બાદબાકી તફાવત કરવાનો છે એટલે બાદબાકી કરી લઈએ. ફરી પાછો અહીંયા આવી રીતે છે, અહીંયા દસકો, અહીંયા 9, અહીંયા 9 અને અહીંયા 3, 10 માંથી 4 ગયા એટલે 6, 9, 9 અને 3, તો એ તફાવત કેટલો આવશે? 3,000. અહીંયા મેં સી લખવાનો ભૂલી ગયો છું, 3,996. અને જવાબ આવશે સી, 3,996. તો મિત્રો, સૌ આપ સૌ સમજી ગયા હશો 3,996. મિત્રો, હવે આપણે શીખીશું ત્રીજા નંબરનો પ્રશ્ન, નીચેનામાંથી કઈ સંખ્યા સંયુક્ત એટલે વિભાજ્ય સંખ્યા છે? નીચેનામાંથી કઈ સંખ્યા સંયુક્ત એટલે વિભાજ્ય સંખ્યા છે? તો વિભાજ્ય સંખ્યા વિશે મેં તમને અગાઉ પણ જણાવેલું હતું અને આપણે સમજી પણ ગયા છીએ. જો તમે અગાઉનો વિડીયો ન જોયો તો એની અંદર તમે જોઈ લેજો વિભાજ્ય સંખ્યા કોને કહેવાય. ફરીથી હું તમને ટૂંકમાં કહી દઉં કે વિભાજ્ય સંખ્યા એટલે એવી સંખ્યા જેને બે થી વધુ અવયવો હોય. વિભાજ્ય સંખ્યા એટલે શું કહેવાય? જેને બે થી વધુ અવયવો હોય, વધુ અવયવો હોય, અવયવો હોય એવી સંખ્યાને શું કહીએ છીએ આપણે? શું ઓળખીએ છીએ? વિભાજ્ય સંખ્યા. હવે આપણે જોઈ લઈએ, ત્રણને એક અને ત્રણ થી ભાગી શકાય એટલે ત્રણ વિભાજ્ય સંખ્યા નથી, કારણ કે ત્રણ ના માત્ર બે જ અવયવો છે. પાંચ છે, પાંચ ને એક અને પાંચ વડે ભાગી શકાય એટલે પાંચ પણ વિભાજ્ય સંખ્યા નથી. ત્યારબાદ છે સાત, સાત ને આપણે એક અને સાત વડે ભાગી શકાય, એના સિવાય વધારે સંખ્યાથી ભાગી શકીએ નહીં, એટલે સાત એ વિભાજ્ય સંખ્યા છે, સોરી અવિભાજ્ય સંખ્યા છે. હવે નવ આવે છે, નવ, નવ ને મિત્રો આપણે એક, એક નવા નવ, ત્રણ તેરી નવ, નવ એક નવ, એટલે એટલે નવ જે આવે એ વિભાજ્ય સંખ્યા છે. નવ એ આપણે વિભાજ્ય સંખ્યા છે. સમજાઈ ગયું મિત્રો? વિભાજ્ય સંખ્યા એટલે જેને બે થી વધુ અવયવ હોય, તો એમાં નવ એક એવી સંખ્યા છે જે વિભાજ્ય છે. બાકી ત્રણ, પાંચ અને સાત જેના માત્ર ને માત્ર બે જ અવયવો છે. મારા ખ્યાલ થી તમને સમજાઈ ગયું હશે, વિભાજ્ય સંખ્યા એટલે એવી સંખ્યા જેને જેને બે થી વધુ અવયવો હોય. હવે એનાથી વિપરીતમાં ઉલટું નીચેના માંથી મૂળ એટલે અવિભાજ્ય સંખ્યા કઈ છે? હવે આપણે અહીંયા શોધવાની છે અવિભાજ્ય સંખ્યા, અહીંયા આપણે શોધવાની હતી વિભાજ્ય સંખ્યા, હવે આની અંદરથી આપણે શોધવાની છે કઈ અવિભાજ્ય સંખ્યા છે. તો હું અવિભાજ્ય સંખ્યા વિશે તમને થોડુંક જણાવી દઉં કે અવિભાજ્ય સંખ્યા મેં તમને અત્યારે જણાવી કે અવિભાજ્ય એટલે જેને માત્ર માત્ર બે જ અવયવો હોય, બે જ અવયવો હોય એટલે એક અને પોતે, પોતે નંબર જે નંબર હોય એ પોતે જ નંબર,
માત્ર બે જ અવયવ હોય. હવે મિત્રો 27 છે, 27 ને 1 3 9 અને 27, 1 27 ગુણ્યા 27, 3 9 27, 9 3 27, 27 એટલે 27, એટલે 27 એ અવિભાજ્ય નથી, 27 એ વિભાજ્ય સંખ્યા છે. 57, 57 ને આપણે 1 પછી 3 પછી 19 અને 57, એટલે 57 પણ એ વિભાજ્ય અવિભાજ્ય સંખ્યા નથી. ત્યારબાદ આવે છે 77, 77 1 7 પછી 11 પછી 77, 1 ગુણ્યા 77 77 77 7 ગુણ્યા 11 એટલે 77, 11 7 77 77 1 77, એટલે 77 એ કઈ સંખ્યા કહેવાય? વિભાજ્ય સંખ્યા કહેવાય. ત્યારબાદ આવે છે 97, 97 ને આપણે માત્ર ને માત્ર બે જ સંખ્યા, 1 અને 97 પોતે, એટલે 97 જે છે એ કઈ સંખ્યા છે? અવિભાજ્ય સંખ્યા છે. 97 છે એ અવિભાજ્ય સંખ્યા છે. સમજાય કે મિત્રો? હવે છેલ્લો પ્રશ્ન આપણે સોલ્વ કરીશું, આપણે સોલ્વ કરીશું. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે સોલ્વ કરીશું પાંચમો પ્રશ્ન. 32 સત્તર 41 દશક અને 8 એકમથી કઈ સંખ્યા બને છે? મિત્રો સત્તર એટલે 100, આપ સૌ જાણો છો કે સત્તર એટલે 32 ગુણ્યા 100 કરવાના, સત્તર ના સ્થાન ઉપર એટલે 100 ના, 100 ના સ્થાન ઉપર છે એટલે 100 થી ગુણી નાખવાના, 32 ગુણ્યા 100 એટલે 3200. પછી 41 દશક, 41 ગુણ્યા 10 એટલે 410, 410 અને 8 એકમ એટલે 8 ગુણ્યા 1, 8 એકમ એટલે 8 ગુણ્યા 1 એટલે 8. તો આને તમે ત્રણેય સંખ્યાનો સરવાળો કરી લેવાનો, 8 વત્તા 0 8, 1 વત્તા 0 1, 4 ને 2 6 અને 3 વત્તા 0 3. તો આનો કેવો અંક બને છે? 3618 જે સી છે. તો મિત્રો હું આશા રાખું છું કે તમને આ જે પાંચ ઉદાહરણો આપણે આજે આ વિડીયોની અંદર જે શીખ્યા છીએ એ સમજાઈ ગયા હશે. તો મિત્રો આપ આ વિડીયોને અન્ય તૈયારી કરતા વિદ્યાર્થીઓને શેર કરજો, અને મારો વિડીયો આજે તમને ગમ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો. ચાલો વિદ્યાર્થી મિત્રો, તો હવે આપણે મળશું નેક્સ્ટ વિડીયોની અંદર, જેની અંદર આપણે સ્વાધ્યાય કાર્ય ભાગ 2, આ સંખ્યા અને સંખ્યા પદ્ધતિના સ્વાધ્યાય કાર્ય ભાગ 2 માં અન્ય ઉદાહરણો આપણે સોલ્વ કરશું. તો ધન્યવાદ, થેન્ક યુ.